આમ તો ચોમાસું આવતા પહેલા એટલે કે 15 જૂન પહેલા પાલિકા પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેતી હોય છે, પરંતુ આ વખતે એમસીએ એવી કામગીરી કરી છે કે ચોમાસું શરૂ થઈ ગયું પરંતુ કામગીરી પૂરી થતી જ નથી. પાલિકાનો તો દાવો છે કે 90% ઉપર કામ પૂર્ણ કરી દેવાયું છે. શું ખરેખર એવું છે? જોઈએ એક રિપોર્ટમાં. પ્રી મોન્સૂન પ્લાનના દાવાની ખુલી પોલ. ₹95 કામ પૂર્ણ થયાનો કોર્પોરેશનનો દાવો. શહેરમાં 250 રોડ ચોમાસા બાદ રીસર્ફેસ થઈ શકે તેવી શક્યતા. અમદાવાદ શહેરમાં વરસાદી વાદળો ઘેરાઈ રહ્યા છે ત્યારે કોર્પોરેશન દ્વારા 15 જૂન સુધીમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાના દાવાની પોલ ખુલી ગઈ છે. હજુ સુધી કામ પૂર્ણ થયા નથી. કોર્પોરેશન દ્વારા વરસાદ આવે તે પહેલા જ રસ્તા પર ખાડા ખોદી દેવાયા છે, જે ખાડા ગમે ત્યારે ખાબોચિયા બની શકે છે. સમજાઈ રહ્યું નથી કે પ્રી મોન્સૂનની કામગીરી લોકોની સમસ્યા દૂર કરવા માટે છે કે પછી લોકોની સમસ્યા વધારવા માટે. પરંતુ રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન માની રહ્યા છે કે 95% રોડના કામ પૂર્ણ થઈ ગયા છે. આપણી 15 જૂન ડેડલાઇન હોય છે, પણ આ વખતે વરસાદ એક દિવસ કે 1.5 દિવસ માટે આવ્યો, એ પછી સલંગ અઠવાડિયાથી કોરું છે, એટલે કોરા કામમાં પણ કામ અમે ખેંચી શકીએ એના કારણે હજુ પણ રોડના કામ અમે ચાલુ રાખ્યા છે અને બિલકુલ ક્વોલિટી રોડ બનાવીએ છીએ. એમાં કોઈ પણ તકલીફ નગરજનોને નહીં આપે હું આપના માધ્યમથી વિશ્વાસ આપું છું. અત્યારે મોસ્ટલી મેં તમને કહ્યું કે 4-5% રોડ અમારા બાકી છે, જે પ્રી મોન્સૂન પહેલાનો અમારો ટાર્ગેટ હતો એ. ચેરમેનના દાવામાં કેટલો દમ છે ત્યાં રોડની હાલત જોતા સમજી શકાય છે. આ છે નરોડા સાંઈ ચોક વિસ્તારનો રોડ. માત્ર 1 કિલોમીટરનો આ રસ્તો 4 વર્ષથી બની શક્યો નથી. આ રોડ ફરી વરસાદમાં લોકોના માથાનો દુખાવો બને તો નવાય નહીં. 3-4 સ્કૂલો છે અહીંયા રોડ ઉપર, આવવા જવાની બહુ પ્રોબ્લેમ છે. હવે ચોમાસું શરૂ થવાનું આવ્યું, 15 દિવસથી કામ ચાલુ કરેલ છે, 3 વર્ષથી આમને આમ પડ્યું રહેલ છે, પાછું ચોમાસામાં કામ ચાલુ કરેલ છે. હવે પાછું 15 દિવસ આ કપચી નાખીને બધું બંધ કરી દેશે, પાણી ભરાશે, રોગચાળો ફાટશે. સાહેબ બહુ હેરાન પરેશાન છીએ, અમે ત્રાસી ગયા છીએ. 1 કિલોમીટરનો પટ્ટો છે સાહેબ, ગટરના પાણી પણ ઉભરાઈ રહ્યા છે, લોકોને અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે. ગયા વર્ષે જ્યારે અમે પૂછતા હતા કે ભાઈ રોડ ક્યારે બનશે, ત્યારે એમ કહેવામાં આવતું હતું ભાઈ ચોમાસા પછી બનશે. તો સાલું 1 વર્ષ વયું ગયું, આખું વર્ષ ગયું, અને હવે ચોમાસાના જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આ લોકોને યાદ આવે છે કે અહીંયા રોડ બનાવવાનો છે. એએમસી 95% કામગીરી પૂર્ણ કરવાના દાવા કરે છે, પરંતુ શહેરના ઠેર ઠેર હજુ રસ્તા બન્યા નથી, લોકો ટ્રાફિક જામથી પરેશાન છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રોએ જણાવ્યું હતું કે શહેરમાં ચોમાસા પૂર્વે મહત્તમ રોડ રીસર્ફેસ થઈ જવા જોઈએ. તેના બદલે 143 જેટલા રોડ રીસર્ફેસ થયા છે. 153 રોડની કામગીરી પ્રગતિમાં હોવાની માહિતી સ્ટેન્ડિંગ કમિટીમાં આપવામાં આવી હતી. 250 રોડની કામગીરીનું આયોજન કરાયું હતું. આ 250 રોડ હવે ચોમાસા બાદ જ રીસર્ફેસ થઈ શકશે, એટલે કે એએમસીનો પ્રી મોન્સૂન પ્લાન આ વખતે પણ ફ્લોપ જઈ શકે છે. ત્યારે વિપક્ષના નેતાએ સવાલ ઉઠાવ્યો છે કે મળતિયા કોન્ટ્રાક્ટરને વધુ કોન્ટ્રાક્ટ આપી દેવાય છે અને કૌભાંડ આચરવા આવે છે, જેથી કામ થઈ રહ્યું નથી. એક હી કોન્ટ્રાક્ટર કો જિસકા નામ હે આર કે ઇન્ફ્રા બિલ્ડ, જિસકો 30 મે સે 28 કામ દિયે ગયે હે, લેકિન અભી તક વો 28 કામ ઉન્હોને પૂરે નહીં કિયે. યે સાફ દર્શાતા હે કે કહીં ના કહીં ભારતીય જનતા પાર્ટી ઓર કોર્પોરેશન કે અધિકારી મિલી ભગત કર ભ્રષ્ટાચાર કર અપણે જાનીતે ઓર માનીતે કોન્ટ્રાક્ટરો કો એક સે જ્યાદા નહીં બલકે 28 કામ દેતે હૈ ઓર વો કોન્ટ્રાક્ટર કામ નહીં કર પાતે. યે 28 રોડ કી લાગત 168 કરોડ રૂપે હૈ, યાને કે એક હી કોન્ટ્રાક્ટર કો 28 રોડ દિયે ગયે ઓર ઉસને મોનસૂન પહેલે કામ ખતમ નહીં કિયા. કોર્પોરેશન સામે આ ગંભીર આક્ષેપો થયા છે, ત્યારે જનતાની મુશ્કેલી કોર્પોરેશન દૂર કરી શકશે કે નહીં તે એક મોટો સવાલ છે.
હજુ પણ કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં કામગીરી ચાલુ છે, જેને જોતા પણ અહીંયા એક સવાલ થઈ રહ્યો છે કે આ પ્રકારની કામગીરી જે દાવા કરવામાં આવે છે તે કઈ રીતે અહીંયા સત્તાપક્ષ સાબિત કરી રહ્યું છે. તે તો કહેવું છે કે તેમની પાસે આંકડા છે, પરંતુ ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ ઓન સ્પોટ જોવા મળી રહી છે, જેના કારણે લોકોને હજુ પણ હાલાકી પડી રહી છે. કેમેરામેન દીપક સિંહ સાથે.